शुगर मिलों में शेरडी कापणी माटे आवता श्रमिकों माटे खांड उद्योग द्वारा महत्वनो निर्णय करायो हतो। आगामी पीलाण सीजन में श्रमिकों वेतन 25 रूपया 30 रूपया सुधी वधारो करायो छे, ज्यारे खेडूतो मंडल ने वधु 30 रूपया वधु बोजो पड़वामां आवनार छे। दक्षिण गुजरातनी शुगर मिलोए आगामी पीलाण सीजन ने लईने हवे हरकतमां आव्या हता। कोरोना काळमां श्रमिकोने आर्थिक रक्षण मळी रहे तेवा आयोजन कराया हता। गत दिवसोमां शुगर मिलोमां મજૂરોના પ્રશ્નો બાબતે થયેલ વિવાદો ટાળવા સંઘ લેવલે કેટલાક નિર્ણય કરાયા હતા, જેમાં નવી શેરડી પીલાણ સીઝનમાં શ્રમિકોને મળવાપાત્ર વેતનમાં વધારો કરાયો છે, જેમાં શેરડી કાપણી કમિશનમાં 25 રૂપિયા શ્રમિકો માટે વધારાયા છે, જ્યારે વધુ 5 રૂપિયા મજૂરો લાવનાર મુકદ્દમોને આપવાનું નક્કી કરાયું છે। નામે કે અન્ય અલગ અલગ નામોએ એમની એક મંત્રી બની છે અને મંત્રી ઠકી આ સુગરના મજૂરોને લાવવામાં આવે છે। આ સુગરના મજૂરો વર્ષોથી આવે છે, એટલે દર વર્ષે કંઈક ના કંઈક એમના મોંઘવારીના પ્રમાણમાં એમનો રોજગારીમાં વધારો કરવામાં આવે છે। આપે ત્યાં 3 દીઠ એમને પેમેન્ટ આપવામાં આવે છે, તે પેમેન્ટની અંદર આ વખતે પણ અમારા સંઘ લેવલેથી અમે તમામ સુગરોને એમના જે સંચાલક મંડળને કે જે એમના જે ખેડૂત મંડળો છે એમને આપણે રજૂઆત કરાવડાવી છે કે આ મોંઘવારી અને અન્ય રાજ્યોના ભાવોને જોઈને આપણે પણ ભાવ વધારો કરવો જોઈએ, અને આ રીતની અમે એમને માહિતી આપીને એમણે આ વર્ષે પણ 10% જેવો વધારો મજૂરોના જે મહેનતાણું છે 3 દીઠ એમાં વધારો કરી આપ્યો છે। અને આ વધારો અમે 2 વર્ષ પહેલાં પણ એમને અમારા કહેવાથી લગભગ 50 રૂપિયા જેવો વધારો કરી આપેલો, આ વર્ષે 10% જે 30 રૂપિયા જેવો વધારો થાય છે એમાં 5 રૂપિયા મજૂરને મળશે અને 25 રૂપિયા મજૂરને મળશે અને 5 રૂપિયા મુકદ્દમને કમિશન રૂપમાં મળશે। દક્ષિણ ગુજરાતની શુગર મિલોમાં દર વર્ષે દરેક શુગર મળી 50,000થી વધુ શ્રમિકો દક્ષિણ ગુજરાતમાં શેરડી કાપણી માટે આવતા હોય છે। મહારાષ્ટ્ર અને અતિ પછાત વિસ્તારો તેમજ બોર્ડરને અડીને આવેલ નવાપુર, નંદુરબાર તેમજ ડાંગ જિલ્લાના ગામોમાંથી શ્રમિકો આવે છે। જોકે શ્રમિકોને વેતન વધ્યું, પરંતુ સાથોસાથ 30 રૂપિયાના વધારાથી ખેડૂત મંડળને વધુ બોજો પડવાનો છે કે ખેડૂત મંડળો થકી એને ત્યાં એની તમામ સુવિધાઓ એને આપવામાં આવે છે, અને એ સુવિધામાં અમે એને સેનેટાઇઝ કરાવડાવીએ છીએ તમામ એનો વિસ્તાર, એના ઝૂંપડાઓ અંદરથી બી અમે સેનેટાઇઝ કરીએ, દર 2 દિવસે એકવાર સેનેટાઇઝ કરાવીએ છીએ, એમને સેનેટાઇઝર પણ આપીએ છીએ, એમને માસ્ક પણ અમે આપીએ છીએ। મતલબમાં એના માટે કરવાના હતા જે પ્રિકોશનો છે એ પ્રિકોશનો તમામ અમે એમને લઈએ છીએ, અને ઉલટા ખરેખર તો ખરા અર્થમાં પ્રિકોશન અમે જ લઈએ છીએ કે ખેડૂત ખેતરમાં પણ એ ડિસ્ટન્સ સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને જ એ ત્યાં કામ કરતા હોય છે, એટલે એમના માટેની તમામ જવાબદારી અમે સ્વીકારીને જે કંઈ બી કરવું પડે એ તમામ અમારા જે ખેડૂત મંડળો છે એ કરે જ છે। હવે જે આ વધારો જે આપ્યો છે મજૂરોને, તો એના થકી સુગર ફેક્ટરીને અને સભાસદોને શું કહે છે? 1 ટન પર સાહેબ 30 રૂપિયા જેવો વધારો થવાનો। હવે એ ખેડૂત કાપીને લાવે શેરડી અને ખેડૂત સીધા એને ચૂકવે છે ખેડૂત મંડળ થકી, એટલે અમે તો ખેડૂતના પૈસા ખેડૂતને અમે તો ભાવો આપી દઈએ, એમાંથી એના કાપણી વાટુકતા રૂપિયા એ મંડળને આપે અને મંડળ એનો વહીવટ એક સાથે એક જગ્યાથી કરે અને આ મજૂરોને આપતા, એટલે 30 રૂપિયા વધારાનો બોજ આપણે ખેડૂતને પરવાનો છે એમના કાપણી માટેનો। ગત દિવસોમાં આજ શ્રમિકોને શુગર મિલો લાંબોથી વંચિત રાખતી હોવાના મુદ્દાઓ સાથે લડત ઉપાડી હતી। જોકે દક્ષિણ ગુજરાતની શુગર મિલોમાં હવે આ તમામ મુદ્દાઓ ધ્યાને રાખી શેરડી કાપણીના નવા વર્ષમાં વિવાદોની અસર મજૂરો પર નહીં પડે અને કાપણી માટે દરેક શુગરને પૂરતા શ્રમિકો મળી રહે તે માટે ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા આગોતરો નિર્ણય કરી દેવાયો છે।